આજે આપણે બનાવીશું ટેસ્ટી ચટાકેદાર ગુજરાતી ઊંધિયું। દરેક ગુજરાતીઓના ઘરમાં વરસમાં ઊંધિયું બને કે ના બને, પણ ઉત્તરાયણમાં તો બનતું જ હોય છે। તો આજે આપણે પણ આવનારા ઉત્તરાયણના તહેવાર માટે ઊંધિયું બનાવીશું। તો સૌથી પહેલા આપણે મસાલો રેડી કરી લઈશું। એના માટે અહીંયા આપણે સિંગદાણા લીધેલા છે, અડધી વાટકી જેટલા ધાણા લીધેલા છે, 2 ચમચી આ આપણે લીલા મરચાં સમારીને લીધેલા છે, સાથે કોથમીર અને 2 ટામેટા લીધેલા છે। તો અહીંયા આપણે સૌથી પહેલા ગ્રેવી કરવાની છે। તો આપણે સૌથી પહેલા સિંગદાણા લઈશું, સાથે આપણે 2 ચમચી ધાણા લઈશું, આને આપણે ક્રશ કરી લઈશું। સિંગદાણા અને ધાણા ક્રશ કર્યા પછી અહીંયા આપણે લીલા મરચાં અને કોથમીર ક્રશ કરી લઈશું। તમે આની અંદર આદુનો ટુકડો પણ એડ કરી શકો છો, લીલું લસણ નાખવું હોય તો એ પણ નાખી શકો છો। અહીંયા હું લીલું લસણ નથી નાખતી, તો આને આપણે ક્રશ કરી લઈશું। ધાણા અને મરચાં પણ આપણે ક્રશ કરી લીધેલા છે। સિંગદાણા ધાણા બધું ક્રશ કર્યા પછી હવે આપણે મુઠિયા બનાવવાના છે। એના માટે આપણે 1 વાટકી કોથમીર અને મેથી લેવાની છે। તો 1 વાટકી આપણે ચણાનો લોટ લઈશું, સાથે આપણે આની અંદર 2 ચમચી જેટલો ચોખાનો લોટ અથવા ઘઉંનો લોટ લઈ શકો છો તમે। અહીંયા હું ચોખાનો લોટ એડ કરું છું। અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર થોડી આપણે ખાંડ એડ કરીશું ગળપણ માટે, અડધી ચમચી તલ, અડધા લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। હવે જે અહીંયા આપણે કોથમીર અને મરચાંની પેસ્ટ બનાવી હતી તે આપણે થોડી લેવાની છે, અડધી ચમચી। આ બધી વસ્તુ આપણે એકદમ સારી રીતના મિક્સ કરી લઈશું। અહીંયા આપણે થોડું પાણી નાખીને લોટ બાંધીશું જરૂર મુજબ। જો ઊંધિયામાં મુઠિયા ના હોય તો ખાવાની મજા જ ના આવે। અહીંયા આપણે લોટ બાંધી લીધેલો છે, તો મુઠિયા આવી રીતના વાળી લઈશું ગોળ ગોળ। અહીંયા આપણે સરસ મુઠિયા વાળી લીધેલા છે, તો આ મુઠિયાને આપણે તળવાના છે। સાથે આપણે અહીંયા શાકભાજી લીધેલા છે ઊંધિયા માટે। અહીંયા મેં અલગ અલગ શાકભાજી લીધેલા છે। આ આપણે સક્કરિયા લીધેલા છે, સુરણ લીધેલું છે, રતાળું લીધેલું છે, સુરતી પાપડી લીધેલી છે, સાથે આપણે કાચા કેળા લીધેલા છે, આ રવૈયા છે। એ બધી વસ્તુ આપણે તળી લેવાની છે। તો સૌથી પહેલા આપણે મુઠિયા તળી લઈશું। એના માટે અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકેલું છે। તેલ ગરમ થઈ ગયું છે, તો આ મુઠિયા આપણે એડ કરી દઈશું। અહીંયા ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, જેથી કરીને મુઠિયા સારી રીતના તળાઈ જાય, અંદરથી કાચા ના લાગે અને એકદમ મુઠિયા આપણા ક્રિસ્પી બને। ઊંધિયામાં તમે જેટલું શાકભાજી નાખો તેટલું ઓછું છે। એ આપણા સરસ મુઠિયા થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી। તો આને આપણે એક વાટકામાં કાઢી લઈશું। હવે જે શાકભાજી છે તે આપણે લેવાના છે। તો સૌથી પહેલા આપણે આ એક શાકભાજી તળી લઈશું। જો તમે તળીને નાખશો શાકભાજી તો એકદમ ક્રિસ્પી લાગશે। આવી જ રીતના આપણે બધા શાકભાજી તળી લઈશું। બધા શાકભાજી આપણે સરસ તળી લીધેલા છે। તો હવે આપણે આ રવૈયા છે તે ભરી લઈશું। એના માટે આપણે મસાલો બનાવી લઈશું। કોથમીર મરચાંની જે પેસ્ટ છે તે લઈ લઈશું આપણે 1 ચમચી જેટલી, સાથે આપણે અહીંયા આદુની પેસ્ટ લેવાની છે 1 ચમચી, સિંગદાણા જે ક્રશ કરેલા હતા તે લઈ લઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાંડ,
અને થોડું આપણે તેલ લઈશું, અડધી પરી જેટલું. આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે પાણી નથી નાખવાનું. મિક્સ કરીને જે રવૈયા છે તેમાં આપણે આ મસાલો ભરી દેવાનો છે. રવૈયાની અંદર આપણે આવી રીતના મસાલો ભરી લઈશું. સ્ટફિંગ ભરી લીધા પછી આપણે હવે ઊંધિયું બનાવી લઈશું. એના માટે આપણે અહીંયા જે તળેલું તેલ હતું તે લીધેલું છે એક કઢાઈમાં. તો આપણે તમાલપત્ર એડ કરીશું. સાથે 1 ચમચી આપણે જીરું લઈશું, અડધી ચમચી અજમો, સેજ આપણે ગરમ થવા દઈશું. હવે જે આપણે પેસ્ટ બનાવેલી હતી તે એડ કરવાની છે આની અંદર, કોથમીર અને મરચાની. સાથે અડધી ચમચી આપણે હિંગ એડ કરી લઈશું. એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે વાલોળ પાપડીના દાણા એડ કરવાના છે. અહીંયા 1 વાટકી આપણે દાણા લીધેલા છે. સાથે આપણે અહીંયા તુવેર અને વટાણા લીધેલા છે 1 વાટકી. જો ઊંધિયામાં દાણા વધારે હશે તો સારું લાગશે ઊંધિયું. ઘણા લોકોને દાણા વધારે ભાવતા હોય છે એટલા માટે. તો આને આપણે 2 મિનિટ માટે આવી રીતના મિક્સ કરતા રહીશું. ગેસ આપણે મીડિયમ રાખીશું. 2 મિનિટ દાણાને બધું શેકી લીધા પછી અહીંયા આપણે 1 વાટકી ટામેટાની પેસ્ટ નાખી દઈશું. જે ટામેટાની આપણે ગ્રેવી કરેલી હતી 2 ટામેટાની, એ આપણે ગ્રેવી એડ કરવાની છે. આને આપણે 5 મિનિટ માટે આવી રીતના મિક્સ કરતા રહીશું. હવે આપણે આની અંદર મસાલા એડ કરી દઈશું. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ઊંધિયાનો મસાલો. અહીંયા આપણે તૈયાર જ મસાલો એડ કરીએ છીએ. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. આ બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે આપણે તળેલા શાકભાજી છે તે એડ કરવાના છે આની અંદર. એડ કર્યા પછી આપણે એકવાર મિક્સ કરી લઈશું સારી રીતે. હવે આપણે અહીંયા લીલું લસણ એડ કરીશું. સાથે આપણે અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અને 10 મિનિટ માટે આપણે આને ઉકળવા દઈશું, જેથી કરીને દાણા આપણા સારી રીતના ચડી જાય. થોડું અહીંયા આપણે ગરપણ એડ કરવાનું છે. 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું. સાથે ખટાશ માટે અહીંયા આપણે આંબલીનો રસ અથવા લીંબુ લઈ શકશો. અહીંયા હું લીંબુ એડ કરું છું. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. એકવાર મિક્સ કરીને આપણે હવે ઢાંકીને 10 થી 15 મિનિટ માટે ચડવા દઈશું. 10 થી 15 મિનિટ પછી આપણું ઊંધિયું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે જે આપણે મુઠિયા હતા તે એડ કરી દઈશું. મુઠિયા આપણે લાસ્ટમાં જ નાખવાના છે. 2 મિનિટ માટે આને આપણે આવી રીતના ઉકળવા દઈશું. તો આને આપણે હવે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું એકદમ ઓછા સમયમાં ટેસ્ટી ઊંધિયું રેડી થઈ ગયું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.